મિક્સર કે બ્લેન્ડરનો ઉપયોગ કર્યા વગર કે નથી છાલ હટાવવાની કોઈ પણ ઇલેક્ટ્રિક મશીનનો ઉપયોગ કર્યા વગર તમારે તેની અંદર ખાંડ ઉમેરવાની ઝંઝટ. સાવ સરળ સિમ્પલ રીતે જ ફ્રેન્ડ્સ તમે 5 કિલો જેટલો કેરીનો રસ ફક્ત 10 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી લેશો. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા કેરી લીધી છે. તમારે જે કેરીનો રસ બનાવવો હોય તે મુજબ તમને જ્યાં જે કેરી મળે તેનો ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીંયા કેરી લીધી છે ફ્રેન્ડ્સ. માર્કેટમાંથી આપણે કેરી ખરીદી આવે ને પછી આપણે તેને થોડી વાર માટે પાણીમાં રાખી દેવાની, જેથી જે કંઈ કેરીની ગરમી હશે ને તે બધી પાણીની અંદર આવતી રહેશે. આ રીતે 10 થી 15 મિનિટ માટે પાણીમાં જરૂરથી રાખજો. પછી કેરીને ઘસીને આપણે સારી રીતે સાફ કરી લેવાની છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે રસ બનાવશો ને તો ગેરંટીથી ફ્રેન્ડ્સ તમે એટલો સરસ નેચરલી અને ટેસ્ટી એવો રસ બનીને તૈયાર થાય છે. આ રીતે બનાવેલો રસ હશે ને ફ્રેન્ડ્સ તમે તેને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને રસની અંદર કોઈ પણ પ્રકારના રેસા પણ નહીં આવે. 5 કિલો જેટલી કેરીનો રસ ફ્રેન્ડ્સ તમે ફક્ત 10 મિનિટમાં કાઢીને તૈયાર કરી લેશો અને ફ્રેન્ડ્સ કલાકો સુધી તમારે ગોટલા છીણવાની પણ ઝંઝટ નહીં રહે. સાવ સરળ સિમ્પલ રીતે જ ટ્રેડિશનલ રીતથી આજે આપણે રસ બનાવીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે કેરી પાણીમાં રાખી હતી 10 મિનિટ માટે, હવે ઘસીને તેને સાફ કરી લેશું. તો આજની આ રસ બનાવવાની ટ્રીક ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે અને થોડી પણ પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે રસ છે ને તે મિક્સર કે બ્લેન્ડરથી બનાવતા હોઈએ છીએ. તેને લીધે ફ્રેન્ડ્સ આપણે ખાંડ ઉમેરવી પડે છે અને થોડું પાણી ઉમેરવું પડે છે. તેને લીધે રસનો પ્રોપર ટેસ્ટ નથી આવતો. તો આ ટ્રીકથી ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી રસ બનાવી જોજો. ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે ફ્રેન્ડ્સ કે તમે તેના ફેન થઈ જશો. ક્યારેય પણ ફ્રેન્ડ્સ તમે ઇલેક્ટ્રિક મશીનનો ઉપયોગ નહીં કરો, એટલી સરસ રીતે આ રસ બનીને તૈયાર થાય છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે કેરીને કટ કરી લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મોટી મોટી ચીરુમાં આપણે કટ કરી લઈશું. આ રીતે લાંબી લાંબી ચિપ્સ કટ થઈ જાય ને પછી ફ્રેન્ડ્સ આપણે ચીર બનાવી લેશું. નાની ચીર જે કંઈ સાઈડમાં બચેલી છે કેરી તેની આપણે આ રીતે ચીર તૈયાર કરી લેવાની છે. આ ચીર તમારે ખાવી હોય તો ખાઈ શકો છો અથવા તેનો પણ રસ બની જશે. આ રીતથી ફ્રેન્ડ્સ રસ બનાવશો ને એટલે તમારે છે ને છાલ હટાવવાની પણ ઝંઝટ નહીં રહે. સાવ સરળ સિમ્પલ રીતે જ્યારે ફ્રેન્ડ્સ ઉતાવળ હોય ને ત્યારે તમે આ ટ્રીકથી એકવાર જરૂરથી રસ બનાવજો. બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે અને થોડી એવી કેરીમાં ઘણો બધો રસ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. જરા પણ વેસ્ટેજ નહીં જાય. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધી કેરી જેટલી જરૂરિયાત છે રસ બનાવવાની એટલી કટ કરી લીધી છે. તો આ રીતના કેરી સરસ કટ થઈ જાય ને ફ્રેન્ડ્સ પછી હવે આપણે તેને રસ બનાવવાનો છે. તો તેના માટે ફ્રેન્ડ્સ આ રીતે કોઈ એક મોટું વાસણ લઈ લેવાનું છે અને ઝડપથી રસ બને તેના માટે આ રીતે મોટી ચીર જ રાખેલી છે કેરીની. આજે કોઈ ઇલેક્ટ્રિક મશીન નહીં ફ્રેન્ડ્સ. જે રીતે આપણા દાદી નાની રસ બનાવતા હતા ને તે ટ્રીકથી રસ બનાવીશું. આ રસ એકવાર ચોક્કસથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો હવે લઈ લેવાનો છે ઘઉં ચારવા માટેનું જે ચારણું આવે છે ને તે લઈ લેવાનો છે. તેને આપણે સારી રીતે સાફ કરી લેશું. પછી ફ્રેન્ડ્સ જાડી હોય ને એ લઈ લેવાની છે, સાવ ઝીણી નહીં. આપણે જે ઘઉં ચાળવાની આવે છે તે જ જારી લેવાની છે અને જે કેરીની મોટી ચીર હતી ને તે લઈ લેશું. તેને આ રીતે જારી ઉપર ઘસવાની છે, હલકા હાથે જ ઘસવાની છે. સાવ સરળ સિમ્પલ જ રીત છે ફ્રેન્ડ્સ. આ રીતે તમે હલકા હાથે ઘસો ને એટલે નથી છાલ હટાવવાની ઝંઝટ કે નથી કોઈ પણ પ્રકારના મશીનની ઝંઝટ. સાવ સરળ સિમ્પલ રીતે જ ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો કેરીમાંથી પલ્પ છે તે બધો અલગ થઈ રહ્યો છે અને સ્મૂથ પણ એટલો સરસ છે. આ રીતે બનેલો રસ ફ્રેન્ડ્સ તમે બનાવશો ને એટલે કેરી ઘોરેલો રસ હશે ને તે પણ તમે ભૂલી જશો, એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેરીની છાલ છે તેમાં જરા પણ વેસ્ટેજ નથી ગયું. સરસ એવો પલ્પ છે તે બધો આ રીતે નીચે વાસણની અંદર આવી ગયો છે અને કેરીમાં કોઈ પણ પ્રકારના મોટા રેસા છે તે પણ આ રીતે જારી ઉપર જ રહી જશે એટલે રસ એકદમ સ્મૂથ મળશે. હવે જે પાતળી ચીર હતી તે ખાવી હોય તો ખાઈ શકાય છે, ન ખાવી હોય તો આ રીતે તેનો કસીને રસ બનાવી લેવાનો ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સાવ સરળ સિમ્પલ જ છે, તેમાં પણ જરાય વેસ્ટેજ નથી જતું. હવે લઈ લેવાની છે ફ્રેન્ડ્સ ગોટલી. સેમ પ્રોસેસથી આ જ રીતે આપણે જેટલી કેરીનો રસ કાઢવો છે તે કેરી ઘસવાની છે. 1 થી 2 મિનિટ પણ જેટલો સમય નહીં લાગે ફ્રેન્ડ્સ 1 થી 2 કેરીનો રસ બનાવવા માટે. તમે અહીંયા જોઈ શકો છો જ્યારે ફ્રેન્ડ્સ તમારે જાજી કેરીનો રસ બનાવવાનો હોય ને ત્યારે તમને આ ટ્રીક ખૂબ એટલે ખૂબ યુઝફુલ થવાની છે. આનો ટેસ્ટ ફ્રેન્ડ્સ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે, જરૂરથી ટ્રાય કરજો. અને આપણે જ્યારે રસ બનાવીએ ને ત્યારે હાથમાં આપણે ગોટલા કલાકો સુધી સાફ કરવાની ઝંઝટ તેમાંથી પણ છુટકારો મળી જવાનો છે. તમે જોઈ શકો છો સરસ એવો પલ્પ અલગ થઈ રહ્યો છે. તો હવે આ રીતે આપણે ગોટલું લઈ લેશું ફ્રેન્ડ્સ અને ગોટલાને પણ સરસ એવું ઘસવાનું છે આની ઉપર હલકા હાથે. આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘસો ને એટલે તમે અહીંયા જોઈ શકો છો સરસ એવો ગોટલામાંથી પણ પલ્પ અલગ થઈ જશે. કલાકો સુધી તમારે ગોટલા ઘસવાની પણ જરૂર નહીં પડે.
આ રીતે તેમાં ફેરવવાનું છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ જારીની ઉપર રેસા પણ આ રીતે અલગ થઈ ગયા છે, એટલે રસ છે તે સરસ સ્મૂધ અને ક્રીમી બનીને તૈયાર થશે. ઘણી વખત ફ્રેન્ડ્સ તમારે શ્રીખંડ બનાવવું છે કે લસ્સી બનાવવી છે ને તેની અંદર તમે આ પલ્પનો યુઝ કરી શકો છો. અને આ રીતે બનેલો પલ્પ છે ને ફ્રેન્ડ્સ તેને તમે ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો છો આખું વર્ષ માટે, જરાય ખરાબ નહીં થાય. તો ગોટલા પણ સરસ એવા સાફ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે અહીંયા 3 થી 4 નંગ કેરીનો રસ અલગ કરી લીધો છે. આ રીતે તમે જોઈ શકો છો કેટલો સરસ સ્મૂધ એવો રસ બનીને તૈયાર થયો છે ફ્રેન્ડ્સ. આ રીતે બનેલો રસ જેને પણ સર્વ કરશો ને ફ્રેન્ડ્સ કોઈ જ નહીં કહે કે આને તમે હાથેથી બનાવેલો છે, એવું જ લાગશે કે તમે મિક્સર અથવા બ્લેન્ડરથી બનાવેલો છે. એટલો સરસ સ્મૂધ રસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો કેટલો સરસ ક્રીમી એવો રસ તૈયાર છે. આમાં ફ્રેન્ડ્સ એક પણ જાતના રેસા નથી, રેસા પણ બધા અલગ છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલો સરસ ક્રીમી એવો રસ બનીને તૈયાર થયો છે. તો આજની આ રસ બનાવવાની ટ્રીક ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં અને ફોલો કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.